चल रही है, हैरान है जमाना, मंजिल भी मिल रही है, हैरान है जमाना, मंजिल भी मिल रही है, करता नहीं मैं कुछ भी, ये तमाम हो रहा है मेरा आपकी कृपा से, प्यारे सब काम हो रहा है। राधे श्याम श्याम श्याम, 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 ओ राधे श्याम श्याम श्याम, राधे श्याम श्याम श्याम, ओ राधे श्याम श्याम श्याम, राधे श्याम श्याम श्याम, राधे श्याम श्याम श्याम, राधे श्याम श्याम श्याम, ओ राधे श्याम श्याम श्याम, राधे श्याम श्याम श्याम, मेरा आपकी कृपा से सब काम हो रहा है, मेरा आपकी कृपा से सब काम हो रहा है। गज की रुदन पे प्यारे थे नंगे पाँव आए, गज की रुदन पे प्यारे थे नंगे पाँव आए, काटे थे उसके बंधन और प्राण थे बचाए, काटे थे उसके बंधन और प्राण थे बचाए, हर हाल में भगत का सम्मान हो रहा है, मेरा आपकी कृपा से सब काम हो रहा है। राधे श्याम श्याम श्याम, राधे श्याम श्याम श्याम, राधे श्याम श्याम श्याम, राधे श्याम श्याम श्याम, ओ राधे श्याम श्याम श्याम, राधे श्याम श्याम श्याम, ओ राधे श्याम श्याम श्याम, राधे श्याम श्याम श्याम, राधे श्याम श्याम श्याम, राधे श्याम श्याम श्याम, ओ राधे श्याम श्याम श्याम, राधे श्याम श्याम श्याम, राधे श्याम श्याम श्याम, राधे श्याम श्याम श्याम, जहाँ ले चलोगे वहीं मैं चलूंगा, जहाँ ले चलोगे वहीं मैं चलूंगा, मेरा आपकी कृपा से सब काम हो रहा है। हरे कृष्णा। हरे कृष्णा। खूब खूब धन्यवाद દર્શના રાજગોર માતાજી. આપ સર્વનું ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે રાધાષ્ટમીના મહામહોત્સવના પરમ પવિત્ર દિવસે આપણે આજે જે ડિસ્કશન છે, આપણી ચર્ચા એ રાધાષ્ટમીના સ્પેશિયલ ડે ની ચર્ચા રહેવાની છે અને અત્યંત મહત્વપૂર્ણ દિવસ છે અને જાણે કે આપણને એક પછી એક રાધા રાણી મદદ કરી રહી હોય એવું લાગે છે કે રવિવારના દિવસે આટલા મહામહોત્સવનો દિવસ આવવો એ બહુ મોટી વાત છે. એટલે જનરલી તો લોકોને રજા પણ ન મળતી હોય, એટલે આજે અત્યંત મહત્વના દિવસે રજાનો સંયોગ થવો એ ખરેખર બહુ મોટી કૃપા છે. મારી આપ સર્વને વિનંતી છે કે આના એક એક ક્ષણ આ દિવસની બહુ જ ધ્યાનથી વિતાવશો અને આ દિવસનો મહત્તમ ઉપયોગ કરશો. આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું. મારો અવાજ ક્લિયર આવે છે અમરીશ પટેલ પ્રભુ? હા પ્રભુજી. હા પ્રભુજી. ઓમ જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા
चक्षुर उन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुत पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवम् श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। सद्गुरुदेव की जय। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा हरे हरे कृष्णा हरे कृष्णा हरे हरे राम हरे कृष्णा हरे राम हरे हरे कृष्णा हरे कृष्ण हरे कृष्णा प्रभु जी हरे कृष्णा हरे कृष्ण प्रभु जी हरे कृष्ण। आप सर्वનું ખૂબ જ હૃદયપૂર્વક हरे સ્વાગત। कृष्ण હરે કૃષ્ણ। આપ સર્વનું હૃદયપૂર્વક સ્વાગત કરું। લીલા પ્રભુપાદ હરે। જેના બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય મહેરબાની કરીને અવાજ બંધ કરશો। આજે પરમ પવિત્ર રાધાષ્ટમીનો દિવસ છે। રાધા રાણીના જન્મનો દિવસ। મારા માટે આ દિવસ બહુ જ મહત્વનો છે, કારણ કે સૌ પ્રથમ વખત એવું કહી શકાય કે હરે કૃષ્ણ મહામંત્ર કરવાની દીક્ષા આજે મળી હતી, શિક્ષા ગુરુ પાસેથી। જેવી રીતે મેં પહેલા પણ તમને વાત કરી હતી કે રાધાષ્ટમીના આગલા દિવસે હું અચાનક જ કોઈ પ્લાન વગર જ હું ઇસ્કોન નંતુર મંગલુરુ શ્રી રાધા ગોવિંદના મંદિરના રોડની બહારથી પસાર થતો હતો અને એ દિવસે સવારથી ઈચ્છાથી દર્શન કરવા છે, પણ પછી માડી વાળ્યું કે નથી કરવા અને પછી બીજા કામ માટે નીકળી ગયો અને બીજું કામ પૂરું કરીને નીકળતો હતો રસ્તામાં સામે બોર્ડ જોયું અને દર્શન કરવા ગયો અને જસ્ટ આઈ સ્ટેડ ફોર મે બી 5-10 મિનિટ્સ। પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુનું ભાગવતમનું લેક્ચર ચાલતું હતું, તો 5 મિનિટ લેક્ચર ચાલ્યું, ફોન આવ્યો અને બહાર નીકળ્યો અને પછી નીકળતી વખતે શ્રીધર પ્રભુ જે છે એમને કીધું કે કાલે રાધાષ્ટમી છે, તમે જરૂર આવજો સાંજે। અને ખરેખર રાધાષ્ટમીના દિવસે હું ત્યાં ગયો અને જે અનુભવ મેં કર્યો એને એમ કહી શકાય કે હજી ઘણું બધું આગળ જવાનું છે, પણ જીવન પરિવર્તનની ક્ષણો હતી એ। એટલી આદ્રતાથી ભક્તો અભિષેક કરતા હતા, એટલી પ્રેમપૂર્વક રાધા ગોવિંદ જે છે એમની પૂજા કરતા હતા। જબરજસ્ત અભિષેક થયો અલગ અલગ દ્રવ્યોથી,
પંચામૃત, દૂધ, દહીં, મધ, સાકર, ઘી, પછી અલગ અલગ પ્રકારના ફ્રૂટ્સના જ્યુસથી અભિષેક થયો. પછી ફાઇનલી પાણીનો અભિષેક થયો. અને પછી લગભગ એમ કહી શકાય કે 2 ડઝનથી વધારે પ્રકારના પુષ્પો હતા. અને એ પુષ્પોનો એક પછી એક અભિષેક થયો. આવડો મોટો, મે બી કદાચ 5-6 ફૂટ, 6 ફૂટથી વધારે ઊંચો ઢગલો. અને ચાલે જ જાય ઓલમોસ્ટ 3 hours લોંગ. અને અદ્ભુત આરતી, આઈ થિંક 5 અલગ અલગ પ્રકારની આરતી હતી. અને છેલ્લે કદાચ 108 દીવાની આરતી હશે, મોટી. તમને ખ્યાલ હશે, જન્માષ્ટમીના દિવસે ઓનલાઈન તમે બધા જોતા હશે. તો એ આરતી થઈ અને સુંદર કીર્તન થયું, અદ્ભુત કીર્તન. અને ત્યારબાદ પ્રસાદમ હતો. અને પ્રસાદમ લઈને એની પ્લેટ લઈને હું જરા, કારણ કે કોઈ ઓળખતું ના હોય, ફર્સ્ટ ટાઈમ તમે કોઈ જગ્યાએ ગયા હોય, સો આઈ વોઝ જસ્ટ ઇન અ કોર્નર, એક ખૂણામાં ઊભો હતો. અને દૂરથી મેં જોયું કે જે લોકો ત્યાં મંગલુરુ શ્રી રાધા ગોવિંદ મંદિર જવા માટે ભાગ્યશાળી બન્યા છે, ઘણા બધા લોકો છે. કીર્તિકુમાર પ્રભુ છે, વિલાસ વિસ્પુતે પ્રભુ છે, પાથ પ્રભુ છે, શોભા માતાજી છે, લીલા માતાજી છે. તો ખ્યાલ હશે કે જયારે પેલી ફીસ્ટ હોય ત્યારે મંદિરની બહાર એને જમવાનું રાખે. અને પ્રભુ ઓલવેઝ, જે મંદિરની એન્ટ્રી છે, બે રૂમ્સ, 2 દ્વાર છે, પણ જે મેઇન એન્ટ્રી છે ત્યાં આગળ એની બહાર ખુરશી પ્લાસ્ટિકની નાખીને એની ઉપર પ્રભુ પ્રસાદ લેતા. પ્રભુ પ્રસાદ લેતા હતા. અને હું ત્યાં પહોંચી ગયો અને પ્રભુને પ્રણામ કર્યા. પ્રભુએ પૂછ્યું, કોણ છો, કેમ આવ્યા છો, શું કામ છે. પછી બધી ચર્ચા થઈ. તો એટલું પૂછ્યું, હજી તો 2-3 પ્રશ્ન પ્રભુએ. અને પછી તરત કીધું, હરે કૃષ્ણ મહામંત્ર જપો. મેં કીધું, प्रभु और कुछ भी कर रहे हैं, ये कर रहा हूँ, वो कर रहा हूँ. हरे कृष्ण महामंत्र जपो. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. એવું કરીને ત્યાં આગળ જસ્ટ એ પણ ખાતા હતા, રાઈટ. અને મને એમ લાગ્યું કે આ શું, હજી તો ફર્સ્ટ ટાઈમ મળ્યા છે અને સીધું જ એમ કહી દે છે કે આ બધું તમારું બરાબર છે, તમે આ કરો. એટલે આઈ વોઝ ટોટલી, મનમાં તો હું કન્વિન્સ હતો કે આ તો સાંભળવાનું એક કાનેથી બીજા કાનેથી આપણે કાઢી નાખવાનું, એવું કંઈક આમાં કંઈક એવું થોડું છે કે કરવાનું. એટલે હું જસ્ટ હસ્યો, સ્માઇલ કર્યું, ઓકે. અને ત્યાંથી નીકળ્યો. પણ ઘરે નીકળ્યો ને જવા રસ્તામાં, અને ઇનફેક્ટ મોડું થઈ ગયું હતું, રાતના 9:30 જેવું થયું હશે. અને ધેન એક એમની જૂની વ્હીકલમાં અમને ડ્રોપ કરવા મોકલ્યા. એકચ્યુઅલી એક માતાજી છે, એમને ડ્રોપ કરવા જવાનું હતું. તો સાથે સાથે મને કે તમે બેસી જાઓ. અને સરસ પ્રભુપાદનું કીર્તન વાગતું હતું. તમે બધાએ સાંભળ્યું હતું. વંદે હમથી ચાલુ કરી આખું મંગલાચરણ બોલે પ્રભુપાદ, અને પછી કીર્તન કરે. અને જસ્ટ કરતાલ મંજીરા સાથે, નથિંગ એલ્સ, નો અધર મ્યુઝિક થ્રુઆઉટ. લગભગ 30 થી 40 મિનિટનો રસ્તો હશે. અને થ્રુઆઉટ આઈ વોઝ અમેઝ. મેં પૂછ્યું કે આ કોણ ગાય છે? એટલે કે પ્રભુપાદ ગાય છે. પ્રભુપાદ કોણ છે? આપણને તો કઈ ખબર નથી પ્રભુપાદ કોણ છે. ઓકે. પછી બીજે દિવસે સવાર, આમ રાત્રે તો ગયો ને ચાલ્યા કર્યું મનમાં. પણ સવારના ઉઠ્યો તો ફરીથી પેલું કીર્તન સાંભળવાની ઈચ્છા થઈ. અને નામ પણ યાદ નહીં, કે કંઈક તો બોલ્યા હતા, કંઈક નામ છે. તો ઇસ્કોન હરે કૃષ્ણ કરીને કંઈક ટાઈપ કર્યું મોબાઈલમાં. અને અચાનક આમ આઈ થિંક પહેલી 2-3 એન્ટ્રીમાં જ પ્રભુપાદનું કીર્તન હતું. કંઈક ટાઈપ કર્યું, મે બી ઇસ્કોન હરે કૃષ્ણ અને એવું કંઈક કીર્તન કે એવું કંઈક કરીને. તો સૌથી પહેલું એ હતું. બસ સાંભળ્યું, આવ્યું રમેશ. હું ત્યાં આગળ પછી આઈ થિંક 20 દિવસ રહ્યો હોઈશ, પણ એવરી ડે મોર્નિંગ એટલીસ્ટ ફોર હાફ એન અવર હું એ સાંભળતો હતો. અને ઓટોમેટિકલી જાણે પ્રભુએ પેલી દીક્ષાનો, એક ભગવાનનો શુદ્ધ ભક્ત હોય ને, એ જયારે કંઈક કહે ને, તો સામે પથ્થર હોય ને, પથ્થરમાં તિરાડ પડીને ઘૂસી જાય એવું લાગે. મેં મન બનાવી લીધું હતું કે આ એક કાનેથી સાંભળીને બીજી કાનેથી કાઢી નાખવાનું. હું તો ઘણું બધું કરું છું, આ કરવાની કઈ જરૂર નથી, રાઈટ. અને એમ થાય કે ના, મારે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો પડશે, રાઈટ. એટલે કે મારે બોલવું, હરે કૃષ્ણ કરવો છે. તો હું જયારે ત્યાં આગળ, આઈ વોઝ વર્કિંગ ઇન અ પ્લાન્ટ, તો હું પ્લાન્ટમાં ફરતો હતો ત્યારે પણ આમ ગાવાની ઈચ્છા થઈ જાય હરે કૃષ્ણ. એટલે રાધા રાણીનો જબરજસ્ત, જેને કહેવાય ને કે આશીર્વાદ મળ્યો, અને ભગવાનના ભક્તની કૃપા. તો દેન ઇટ હેલ્પ મી. અને હાર્ડલી આઈ થિંક 2-3 મહિનામાં મને એક માળા કરતો, 4 માળા કરતો. પછી પ્રભુના લેક્ચર્સ ડેલી આવવા મળ્યા.
નાના નાના MP3 ક્લિપિંગ્સ, અને સાંભળતા વિધિન 3-4 months 16 માળા કરવાનું ચાલુ થઈ ગયું. એટલે રાધા રાણીનો આ દિવસ બહુ જ અત્યંત કૃપા પ્રાપ્ત કરાવે છે. અત્યંત સૌથી વધારે કૃપા એમ કહી શકાય એ આ દિવસનો પ્રતાપ છે. એટલે હું કહીશ હજી તો એનું એક ફર્ધર આપણે કેવી રીતે આ દિવસનો સાચી રીતે ઉપયોગ કરી શકીએ. તો એના વિશે થોડુંક આજે કહેવું છે. ભાગવતમની ચર્ચા તો આપણે રોજે કરીએ જ છીએ અને ઇમ્પોર્ટન્ટ છે, પણ ધીસ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. દિવસનું મહાત્મ્ય. આજે એકચ્યુઅલી 12 વાગ્યા સુધી, મધ્યાહન સુધી ઉપવાસ કરવામાં આવે છે. એટલે કોઈ પણ ધાન્ય નહીં ખાવાનું, દાળ નહીં ખાવાની, રાઈટ, અને 12 વાગ્યા સુધી ઉપવાસ કરવાનો. એકચ્યુઅલી એવું સરસ કહે છે કે કૃષ્ણજી જે છે એ એકદમ જેને કહેવાય ને સ્ટ્રોંગ, શક્તિમાન અને કઠણ છે, અને રાધા રાણી એટલા જ જેને કહેવાય રુજુ અને કરુણાવાળા છે. તો એ કૃષ્ણજી છે રાતના 12 વાગ્યા સુધી ઉપવાસ કરાવે જન્માષ્ટમીના દિવસે, અને રાધા રાણી કે નહીં, આફ્ટરનૂન 12 o'clock ઇનફ, બહુ છે. તો રાધા રાણી, શ્રીમતી રાધા રાણીનું જે આપણું જ્ઞાન છે એમના વિશેનું, એમનો જે સંબંધ જે છે શ્રી કૃષ્ણજી સાથેનો, એમનો સંબંધ છે, શ્રીમતી રાધા રાણીનો સંબંધ છે એમની સખીઓ સાથેનો, અને જે ગોપી મંજરીઓ છે, જે આપણા સડગોસ્વામીઓ છે, એમની સાથેનો શ્રીમતી રાધા રાણીનો સંબંધ છે, એ ખૂબ જ જેને કહેવાય ને કે રહસ્યમય અથવા ગુપ્ત કરવામાં આવે છે. અને એ જે રહસ્ય છે ને, એ ગૌડીય વૈષ્ણવિઝમ જેને કહેવાય છે, એના જે કંઈ પણ સાહિત્ય છે એમાં એ સચવાયેલો છે. ઇટ ઇઝ વેરી સિક્રેટ, હાઈલી કોન્ફિડેન્શિયલ, રાઈટ. એને ગૌડીય સાહિત્યમાં જેવી રીતે ડાબડીમાં રત્ન હોય ને, એવી રીતે એને સાચવીને રાખવામાં આવેલું છે. અત્યારના જે સમય છે એમાં ધીરે ધીરે ઇંગ્લિશ અને બીજી બધી ભાષાઓમાં પણ આ જે માહિતી જે છે, આ જે દિવ્ય ટ્રાન્સેન્ડેન્ટલ ઇન્ફોર્મેશન છે, એ હવે ધીમે ધીમે અવેલેબલ થવા મળી છે. લોકો વધારે ને વધારે જાણવા મળ્યા છે, એટલીસ્ટ થિયોરિટિકલી, કે ચલો પ્રેક્ટિકલી નહીં પણ થિયોરિટિકલી પણ લોકોને ખબર છે કે શ્રીમતી રાધા રાણી પ્રત્યેની શ્રદ્ધા જે છે એ કૃષ્ણ ભાવનામૃતનું સૌથી ઊંચું ટોપ મોસ્ટ એક્સપ્રેશન છે. એટલે આપણે કૃષ્ણ ભાવનામૃતને સૌથી ઉચ્ચ રીતે અભિવ્યક્ત કરવી હોય તો એ શ્રીમતી રાધા રાણી પ્રત્યેની આપણી ભક્તિ છે, ભક્તિમય સેવા છે. એ જે છે ને એ ઇન્ફોર્મેશન એ હવે લોકોને ધીમે ધીમે અવેરનેસ આવવા મળી છે. ભક્તિ વિનોદ ઠાકુરને આપણે બધા ઓળખીએ છીએ. ભક્તિ વિનોદ ઠાકુર એવું કહે છે એમના એક ભજનમાં કે શ્રીમતી રાધા રાણી છે એ માધુર્ય પ્રેમ જે છે, જેને કહેવાય કે કોન્જુગલ લવ ઇંગ્લિશમાં, એની શિક્ષિકા છે, માધુર્ય પ્રેમની. અને જે શુદ્ધ પ્રેમ છે શ્રીમતી રાધા રાણી અને ભગવાન શ્રી કૃષ્ણ માધવજી વચ્ચેનો, એ ખરેખર રાધા રાણીની કૃપાથી એની જાણી શકાય, એની વિશે ચિંતન કરી શકાય, એની વિશે ચર્ચા કરી શકાય. ઓનલી થ્રુ ધ મર્સી ઓફ શ્રીમતી રાધા રાણી, નોટ બાય અધરવાઇઝ, રાઈટ. સહજિયા બનીએ તો સત્યાનાશ થાય. ઘણા લોકો સહજિયા રાધા રાણી બનીને આપણને જોઈએ છે, ઘણી વાર એ લોકો એક્ટિંગ કરતા હોય છે, બટ નોટ ધેટ વે. એમાં ઘણી બધી વોર્નિંગ્સ છે. વોર્નિંગ એટલે કે જેને કહેવાય ને કે સૂચનાઓ, એવી સૂચનાઓ કે એવું આમ ન કરો, આમ કરશો તો આમ થશે, રાઈટ. કે કોઈ વ્યક્તિએ શ્રીમતી રાધા રાણીને ખોટી રીતે ન લેવા જોઈએ, અને એમનો જે સંબંધ જે છે, એમનો જે કાર્યકલાપ છે શ્રી કૃષ્ણજી સાથેનો, એને કોઈએ આપણા ભૌતિક પુરુષ અને સ્ત્રી વચ્ચેના સંબંધો જેવો ના લેખવો જોઈએ. આ બહુ જ મહત્વનું છે, રાઈટ. લોકો બહુ જ મિસઇન્ટરપ્રેટ કરે છે મોટા ભાગે ફિલ્મી જગતમાં, અથવા તો જે કોઈ પણ ભૌતિક લોકો સિરિયલો બનાવે કે પિક્ચરો બનાવે તો એને મિસ રિપ્રેઝેન્ટ કરે છે, ખોટી રીતે રિપ્રેઝેન્ટ કરે છે. એટલે આ એક બહુ જ મોટું ડેન્જર છે કે શ્રીલા પ્રભુપાદે જે રીતે શ્રીમતી રાધા રાણીને કીધા છે એ જ રીતે સમજવું, એના સિવાય સમજવું નહીં. અને એમની બુક્સમાં,
એમના લેક્ચર્સમાં, એમની 1-to-1 વાતોમાં, એમના શિષ્યો સાથેની વાતો જે એમના શિષ્યોએ ડાયરી બનાવી છે ને એમાં નોંધ કરેલી છે, એ બધામાં શિલા પ્રભુપાદે વ્યવસ્થિત રીતે પ્રકાશ પાડ્યો છે કે શિલા પ્રભુપાદ જે છે એ આમ જોવા જાઓ ને તો બહુ જ રિઝર્વડ હતા, બહુ જ રિઝર્વડ. કઈ બાબતમાં? કે શ્રીમતી રાધારાણીની બાબતમાં ઇન્ફોર્મેશન આપવા માટે એકદમ એમને રિઝર્વ રાખ્યું છે. એકચ્યુઅલી ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય જુઓ તો એ આખો ગોપી ભરતું પદ કમલિયોર દાસ દાસાનું દાસ દાસાનું દાસ, રાઈટ? એટલે ગોપીઓના પ્રણય વિકૃતિ, રાધા કૃષ્ણ પ્રણય વિકૃતિ, રાઈટ? તો ગોપીઓના અને રાધારાણીના જે પ્રેમ છે એના ઉપર આખો આ સંપ્રદાય જે છે એ બિલ્ડઅપ થયો છે. પણ શ્રીલા પ્રભુપાદે આ મેટરને એકદમ જેને કહેવાય ને કે ક્લોઝ ટુ હાર્ટ રાખેલી છે. એમને એટલું બધું એના વિશે ડિસ્ક્લોઝ નથી કર્યું, કારણ કે એમને ખાતરી હતી કે લોકો મિસઅન્ડરસ્ટેન્ડ કરી શકે છે, રાઈટ? અને એ શ્રીલા પ્રભુપાદ એમના મિશનમાં ક્લિયર હતા કે મારે મારા ભક્તોને સહજિયા નથી બનાવવા, બરાબર? સહજિયા એટલે કે એ રાધા કૃષ્ણના પ્રેમને એકદમ સામાન્ય સમજે છે, એની દિવ્યતાને બિલકુલ એને એપ્રિશિએટ નથી કરી શકતા, રાઈટ? એટલે છતાંય પણ પ્રભુપાદે એમની બુક્સમાં અને એમના લેક્ચર્સમાં અને એમની વાતોમાં જે શ્રીમતી રાધારાણીનું એક જેને કહેવાય ને કે માધુર્ય ભર્યો અને શુદ્ધ સમજવાળો જે પ્રેમ છે એને એમને વ્યક્ત કર્યો છે, જેથી કરીને આપણે વ્યાવહારિક રીતે કેવી રીતે વિકાસ કરી શકીએ રાધારાણીની સેવામાં એ એમને સારી રીતે બતાવેલું છે. એમના શ્રીલા પ્રભુપાદના જે અનુવાદ અને ભાવાર્થ છે, ભક્તિ રસામૃત સિંધુ, નેક્ટર ઓફ ડિવોશન, એમાં પછી કૃષ્ણા બુકમાં, ચૈતન્ય ચરિતામૃતમાં, ખાસ કરીને મેઇનલી ચૈતન્ય ચરિતામૃત, મેઇનલી કારણ કે ચૈતન્ય ચરિતામૃત ઇઝ કોલ્ડ એઝ અ PhD in Krishna consciousness, right? Bhagavad Gita is a graduation અને ભાગવતમ ઇઝ અ પોસ્ટ ગ્રેજ્યુએશન, રાઈટ? PG. અને ચૈતન્ય ચરિતામૃતા ઇઝ અ PhD, રાઈટ? ડોક્ટરેટ કહેવાય છે. તો એમાં આ જે એકદમ જેને કહેવાય ને કે કોન્ફિડેન્શિયલ ઇન્ટ્રિકસીસ છે, શ્રીમતી રાધારાણીનો જે શ્રી કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ છે એને બહુ સરસ રીતે કહેવાય ને કે આમ કમળ ખીલ્યું હોય એવી રીતે એમને એમાં દર્શાવવામાં આવ્યો છે. અને પ્રભુપાદ પોતે ઘણી બધી જગ્યાએ ઘણા બધા લેક્ચરમાં પર્સનલી પણ બોલે છે. એમને કીધું છે કે શ્રીલા પ્રભુપાદ પોતે કહે છે કે શ્રી કૃષ્ણજી જે છે એ થોડા ડિસિપ્લિનરિયન છે, સ્ટ્રિક્ટ ડિસિપ્લિનરિયન, રાઈટ? થોડા કઠોર છે. એટલા માટે એ રાત્રે 12 વાગે આવ્યા. એક તો બધાને રાત્રે મધ્યરાત્રિ સુધી જગાડે છે અને ત્યાં સુધી ઉપવાસ પણ કરાવે છે કે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચિ. પણ એ જ શ્રી કૃષ્ણજી જયારે એમનું વિસ્તરણ કરે છે અને આહલાદીની શક્તિ તરીકે શ્રીમતી રાધારાણી જે છે એ બહુ રૂજુ અને પ્રેમાળ છે, એટલે એ જે છે બપોરે 12 વાગ્યા સુધી ઉપવાસ કરાવે છે. અને બીજું ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એમાં એ છે કે જ્યારે કોઈ પણ ભક્ત હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનું ચાલુ કરે છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, તો શ્રી કૃષ્ણજીને બહુ પ્રિય છે કે આ મારે આ જે પ્રિય સખી જે છે રાધારાણી એમનું નામ લે છે, કારણ કે હરે કૃષ્ણ મહામંત્રમાં 8 વખત હરે આવે છે. એટલે એમને ખૂબ આનંદ થાય છે અને રાધારાણીને એટલે આનંદ થાય છે કે આ કૃષ્ણનું નામ લે છે. એટલે રાધારાણી એટલા દયાળુ છે કે જેવું હરે કૃષ્ણનો જપ કરવાનું ચાલુ કરે રાધારાણી તરત જ શ્રી કૃષ્ણ પાસે દોડી જાય છે કે ભાઈ આ ભક્ત તો જુઓ, મારા કરતા પણ સારો ભક્ત છે, જુઓ તમારું નામ લે છે, એને તમારી દયા આપો. એકચ્યુઅલી આ જે દયાની સિક્વન્સ છે ને, આપણને જે ભક્તિમય સેવા જે કંઈ પણ થોડી ઘણી પ્રાપ્ત થાય છે, અને ખરેખર જોવા જાવ ને તો હરે કૃષ્ણ મહામંત્ર બોલી શકો ને સાંભળી શકો ને એ પણ મોટામાં મોટી દયા છે. મોટા ભાગના લોકો આ બોલી નથી શકતા. ચૈતન્ય મહાપ્રભુ જયારે કાશી ગયા ને તો જે માયાવાદી સંન્યાસીઓ હતા એ એમનું આખું નામ નતા બોલતા, એમનું આખું નામ છે શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ, રાઈટ? તો એ હમણાં એ ચૈતન્ય મહાપ્રભુ કરીને જ બોલાવે. કેમ? તો કે એમને કૃષ્ણ બોલવું
બોલી શકાતું નતું, એમની જીભ ઉપર કૃષ્ણ નામ આવતું નતું, રાઈટ. એટલે બહુ જ કૃપા હોય તો હરે કૃષ્ણ મહામંત્ર આવે છે. અને આપણે બધાએ રાધા રાણીના જન્મ દિવસે એવી પ્રાર્થના કરવી જોઈએ ચોક્કસ કે તમારા મનમાં જે કોઈ પણ વ્યક્તિ હોય, દાખલા તરીકે ઘણા બધા માતાજીઓ આવે છે, આપણે એમના પતિ સમજો કે ભક્તિભાવમાં ના હોય, બહુ ધ્યાનથી સાંભળજો, ભક્તિભાવમાં ના હોય તો આજના દિવસે તમે પ્રાર્થના કરો કે તમારો જે કોઈ પણ પ્રિય વ્યક્તિ હોય, તમારા પતિ હોય, તમારા પિતા હોય, તમારા ભાઈ હોય, કે તમે ચાહતા હો કે તેને કૃષ્ણ ભક્તિમય સેવાનો લાભ મળે, તો આજે તમે પ્રાર્થના કરો તો એની બહુ જ જેને કહેવાય ને કે અસરકારકતા છે. ઇનફેક્ટ રાધા રાણી તો વર્ષના 365 દિવસ હંમેશા આનંદમાં જ હોય છે અને કૃપા વરસાવવા માટે આતુર હોય છે. પણ આજે સ્પેશિયલી રાધાષ્ટમી, રાધા રાણીનો જન્મ દિવસ છે, તો તમે જીવનમાં જેને પણ એવું ચાહતા હો કે એને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમય સેવા મળે, એના માટે આજે જરૂર પ્રાર્થના કરજો. જે કોઈ પણ વ્યક્તિ, અને ખરેખર શ્રી કૃષ્ણજીને બહુ જ ગમે છે કે જ્યારે કોઈ ભક્ત બીજી કોઈ વ્યક્તિને એમની ભક્તિમાં લાવવા માટેની ઈચ્છા કરે છે. ધીસ ઇઝ વેરી ક્લોઝ ટુ ધ હાર્ટ ઓફ કૃષ્ણ, વેરી ક્લોઝ, રાઈટ. તમે પોતે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો છો અને તમારા સ્પાઉસ, તમારા ધર્મ પત્ની કે તમારા પતિ કે જે કોઈ પણ હોય, તમારા બ્લડ રિલેશનમાં જે કોઈ પણ હોય, અથવા તમારા કોઈ અંગત વ્યક્તિ હોય, તમને એમ લાગે કે એને પણ હરે કૃષ્ણનો જપ કરવો જોઈએ, તો આજે ચોક્કસ તમારે એના માટે પ્રાર્થના કરવી જોઈએ. યુ મસ્ટ પ્રે ફોર હિમ ઓર હર ટુડે ઓન ધ ડે ઓફ રાધાષ્ટમી. ટુડે ઇઝ ધ ડે ઓફ મર્સી. આજે દયાનો દિવસ છે, કૃપાનો દિવસ છે, રાઈટ. સો વી મસ્ટ પ્રે. અને શ્રી કૃષ્ણજીને આ ખૂબ ગમે છે કે કોઈ બીજી વ્યક્તિ હરે કૃષ્ણનો મહામંત્રનો જપ કરે એવું તમે ઈચ્છો, એમને ખૂબ ગમે છે, અત્યંત પસંદ છે. એકચ્યુઅલી તમે પોતે અનુભવ કરશો જ્યારે તમે તમારા જીવનમાં એવો પ્રયત્ન કરશો કે ફલાણી વ્યક્તિ જે છે કે કોઈ પણ મારા જે સંબંધી જે છે એ પણ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે, એ પણ કૃષ્ણ ભક્તિમાં આવે, એવું જ્યારે તમે પ્રયત્ન કરશો, એવું જ્યારે તમે હૃદયપૂર્વક ઈચ્છશો, ત્યારે ચોક્કસ તમારી ભક્તિમય સેવામાં અનેક ગણો વધારો થશે. ધીસ ઇઝ અ ફેક્ટ, રાઈટ. અનુભવેલી વાતો છે આ અનેક ભક્તોની, અને તમે પોતે પણ અનુભવ કરી શકો છો, રાઈટ. તમે પોતે જ્યારે પ્રયત્ન કરશો બીજા કોઈને માટે, તો ચોક્કસ તમારી ભક્તિમાં વધારો થશે. અને આજના દિવસે ચોક્કસ એ પ્રાર્થના આપણે કરવી જોઈએ. તો એ તમે બધા ચોક્કસ કરશો. અને શીલા પ્રભુપાદે એમની જે શરૂઆતની પુસ્તકો જે ટ્રાન્સલેટ કરી છે, શ્રી ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશો, રાઈટ, ટીચિંગ્સ ઓફ લોર્ડ ચૈતન્ય, 1967 એમને કરી. કૃષ્ણા બુક 68 કરી. નેક્ટર ઓફ ડિવોશન અથવા ભક્તિ રસામૃત સિંધુ 69 કરી. તો એ બધામાં એમને શ્રીમતી રાધારાણી નું વિશેનું જ્ઞાન આપેલું છે. અને ભક્તિ રસામૃત સિંધુ નેક્ટર ઓફ ડિવોશનમાં એક કેટેગરી છે કે કૃષ્ણને કેવી રીતે આકર્ષવા, એટ્રેક્ટિંગ કૃષ્ણ, એવા ટાઇટલ હેઠળ શીલા પ્રભુપાદ જે છે એ શુદ્ધ ભક્તિમય સેવા એટલે કે પ્યોર ડિવોશનલ સર્વિસની કઈ કઈ ખાસિયતો છે, કેરેક્ટરિસ્ટિક્સ છે, એનું વર્ણન કરે છે. અને શ્રી કૃષ્ણજીને ચરણ કમળમાં પહોંચવા માટે રાધાજી દ્વારા કેવી રીતે જઈ શકાય ને એનું શીલા પ્રભુપાદ વર્ણન કરે છે. બહુ સરસ વર્ણન છે. પ્રભુપાદ કહે છે કે ભક્તિમય સેવા કરવી એનો મતલબ એવો છે કે રાધા રાણીના ચરણ કમળો જે છે, રાધા રાણીના પદ પગલે ચાલવું. એવું નથી કહેતા કે કોઈ મોટું એચિવમેન્ટ કોઈ માર્ગમાં કરવું હોય તો કોઈ એ માર્ગમાં જે સફળ વ્યક્તિ હોય એને જે કેડી કંડારી હોય એ માર્ગે જાઓ તો સફળતા હાથ વેતમાં છે, લગભગ ગેરંટેડ છે, એવું કહી શકાય, રાઈટ. કોઈ વ્યક્તિ દાખલા તરીકે જંગલમાં તમારે કોઈ જગ્યાએ પહોંચવું હોય તો કેડી હોય તો ખબર હોય કે આ કેડી ઉપર ઘણા બધા લોકો ચાલતા હશે, તો આ કેડીએ જાશું તો જંગલની પાર નીકળી જશું, અથવા તો જ્યાં ગંતવ્ય છે ત્યાં પહોંચી શકાશે. તો એવી રીતે ભક્તિમય સેવા જે છે
એ રાધા રાણીના જે ગાઈડન્સ છે એના પ્રમાણે આગળ વધવું જોઈએ એવું પ્રભુપાદ લખે છે ભક્તિ રસામૃત સિંધુમાં. અને વૃંદાવનમાં જે ભક્તો જે છે, વૃંદાવન એટલે આપણું ગોલોક વૃંદાવન ધામ હે ને, અને એમાં જે ભક્તો જે છે એ પોતાની જાતને રાધા રાણીના વોચમાં, એમની કેરમાં મૂકે છે. શું કામ? તો એમને ભક્તિમય સેવાની પૂર્ણતા પ્રાપ્ત થાય. રાઈટ? ભક્તિમય સેવાની પૂર્ણતા પ્રાપ્ત થાય એટલા માટે ગોલોક વૃંદાવનનો દરેક નિવાસી જે છે, દરેક એ ભગવાનના અનન્ય ભક્તો જે છે એ પોતાને રાધા રાણીના ની કાળજીમાં મૂકે છે. બહુ જ મહત્વનો પોઈન્ટ છે. ઇનફેક્ટ આપણું જે ભૌતિક વૃંદાવન, ભૌતિક જગતમાં જે વૃંદાવન ધામ છે એ પણ દિવ્ય છે, ખાલી આપણી પાસે દ્રષ્ટિ નથી જોવાની. બાકી એ વૃંદાવન ધામમાં પણ શ્રી કૃષ્ણજી અને રાધા રાણી સાક્ષાત છે. તો ત્યાં આગળ પણ તમે જુઓ તો રાધા રાણીને એકદમ ફ્રન્ટમાં રાખવામાં આવે છે. રાઈટ? તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામી હરિપ્રિય. વૃંદાવનેશ્વરી ભગવાનનું જે ધામ છે વૃંદાવન, ગોલોક વૃંદાવન, એના આદિશ્વરી જે છે એ રાધા રાણીને કીધા છે. ઇનફેક્ટ જયારે હું પ્રથમ વખત વૃંદાવન ગયો તો મને યાદ છે, તો પેલી વૃંદાવન પરિક્રમા, તો એ વખતે તો આપણને એમ કે ભાઈ ચાલી તો કેવી રીતે થાય, અને બપોરનો સમય તો પેલી છકડો રિક્ષા ચાલે ત્યાં આગળ, તો એમાં બેસાડીને એક ભક્ત હતા એ ગાડી તરીકે સાથે આવેલા અને અમને પરિક્રમા કરાવીને વચ્ચે જ્યાં જ્યાં જે કોઈ પણ મહત્વના દર્શન આવે દર્શન કરાવે. અને તો મને યાદ છે કે આટલી નાની નાની ગલીઓમાં બધી રિક્ષાઓ જાય અને રિક્ષા ટુ રિક્ષા આગળ જવા માટે જયારે પેલા આપણે સામાન્ય રીતે હોર્ન ને બધું મારતા જ હોય બધા, પણ પછી જયારે એમ લાગે કે હવે કોમ્પ્લિકેટેડ થઈ ગયું છે તો ખટ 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 કરીને રાધે રાધે, like that they try to make space, Radhe Radhe. That is the tone of Vrindavan. એટલે ગોલોક વૃંદાવનમાં પણ બધા લોકો રાધા રાણીના આશ્રયમાં રહેવાનું ચાહે છે કે જેથી કરીને ભક્તિમય સેવા જે છે એ સતત કરી શકાય અને સારામાં સારી રીતે કરી શકાય. આ જે ભક્તિમય સેવા જે છે ને એ આ ભૌતિક જગતની પ્રક્રિયાઓ નથી. બહુ જ સમજવાની વાત છે શ્રીમતી રાધા રાણી પાસેથી આપણે, કે આપણે જે કંઈ પણ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ છીએ એ આ ભૌતિક જગતનું કાર્ય નથી, દિવ્ય છે. આપણે જે ભગવાનને ભોગ લગાવીએ છીએ આ ભૌતિક જગતનું કાર્ય નથી. એટલા માટે તો કહીએ છીએ જયારે ભોગ લગાવીએ અને પછી ભગવાન એને ગ્રહણ કરે ને પછી આપણે જયારે લઈએ ત્યારે એ ટ્રાન્સફોર્મ થઈ જાય છે. એ જે ફૂડ જે છે એ ટ્રાન્સફોર્મ થઈને દિવ્ય બની જાય છે. રાઈટ? એટલે જે કોઈ પણ ભક્તિમય સેવા છે, ભાગવતમનું શ્રવણમ, ભગવદ્ ગીતાનું શ્રવણ, એ બધું જ આ જગતનું નથી. રાઈટ? એ દિવ્ય જગતનું છે. અને એ જે કન્વિક્શન જે છે, એ જે મનમાં વિશ્વાસ જે છે, એ વિશ્વાસ જે છે રાધા રાણીની કૃપાથી આવે. આ જે કંઈ પણ ભક્તિમય સેવા આપણે કરી શકીએ છીએ અથવા એમાં ભાગ લઈ શકીએ છીએ એ માત્ર અને માત્ર ડાયરેક્ટલી રાધા રાણીના કંટ્રોલમાં છે, ડાયરેક્ટલી અંડર કંટ્રોલ ઓફ રાધા રાણી. ભગવદ્ ગીતામાં ભગવાન જે છે એ કહે છે કે જે મહાત્મા હોય છે એ મહાત્માઓ, જે મહાન આત્માઓ જે છે એ એમની દૈવી પ્રકૃતિના રક્ષણમાં હોય છે. દૈવી પ્રકૃતિમાં આશ્રિતામ ભગવાન કહે છે ને, તો એ દૈવી પ્રકૃતિ કઈ છે કે જેના અંદર જેના આશ્રય મહાત્માઓ રહેલા છે. એ દૈવી પ્રકૃતિ છે એ ભગવાનની અંતરંગ શક્તિ, જેને ઇન્ટરનલ પોટેન્સી કહે છે, એ રાધા રાણી છે. રાઈટ? રાધા રાણીના જેને કહેવાય કે આશ્રયમાં અથવા રક્ષણમાં છે. જેમ જેમ આપણે કૃષ્ણ ભાવનામૃતમાં આગળ વધતા જઈએ, જેમ જેમ આપણો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આપણો જપ વધારે ને વધારે એકાગ્રતા વાળો અને શરણાગતિ વાળો થતો જાય તેમ તેમ આપણે વધારે ને વધારે શ્રીમતી રાધા રાણીના રક્ષણમાં અને એમની કાળજીમાં જતા રહીએ છીએ. રાઈટ? અને એ આપણને વધારે ને વધારે સેવા આપે છે. વધારે સેવા આપવી એટલે દાખલા તરીકે આજે રજાના દિવસે રાધાષ્ટમી, તો આપણે વધારે જપ કરી શકીએ. આપણે અભિષેકમ જે છે હવે તો કેટલું સરસ, ઘેર બેઠા ઓનલાઈન તમે સાક્ષાત શ્રી રાધા ગોવિંદનો અભિષેક નિહાળી શકો. રાઈટ? તો આ બધું શક્ય થાય તો સમજવું કે એમની કૃપા છે. રાઈટ? નહીં તો બહુ જ મુશ્કેલ છે.
કોઈને કોઈ કામ આવી જાય, કોઈને કોઈ જેને કહેવાય કે અડચણ આવી જાય, એટલે વી હેવ ટુ ઓલવેઝ પ્રે. બેગ કહેવાય ને, કે જે ભીખ માંગવી જોઈએ આપણે રાધા રાણી પાસે એમની કૃપાની, રાઈટ. અને આ જે ભક્તિમય સેવા રાધા રાણી આપણને આપે છે એ સાક્ષાત શ્રી કૃષ્ણજીને પણ આકર્ષે છે. બહુ મોટી વાત છે. શ્રી કૃષ્ણજીને આકર્ષવા બહુ અઘરા છે, પણ રાધા રાણી જે ભક્તિમય સેવા આપણને આપે છે એ એમ કહી શકાય કે શ્રી કૃષ્ણજીને પણ આકર્ષે છે. ભક્તિ રસામૃત સિંધુમાં જ શ્રીલા પ્રભુપાદ જ્યારે શ્રી કૃષ્ણજીની જે બધા ગુણો વર્ણવે છે ને, એમાં એક ગુણ છે દયાળુ છે. શ્રી કૃષ્ણજી, રાઈટ, દયાળુ, કૃપાળુ છે. તો એના વિશે જયારે વર્ણન કરતા હોય છે ત્યારે પ્રભુપાદ એવું કહે છે કે જે ભક્તો હોય છે એ શ્રી કૃષ્ણજીને જયારે સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે ત્યારે એમની સાથે એકચ્યુઅલી એમનું ફોકસ જે છે એ એમની દયાળુ પ્રકૃતિને નમસ્કાર કરે છે, રાઈટ. ભક્તોનું ફોકસ એવું હોય છે. એકચ્યુઅલી એવું કહે છે કે કૃષ્ણજી તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, રાઈટ. અને એ બહુ અઘરું છે કે આપણે એમનો સંપર્ક કરી શકીએ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, ને આપણામાં તો ઘણી બધી ખામીઓ છે. એની આ પંચમહાભૂત વાળું શરીર લીધેલું છે એટલે ડેફિનેટલી વી આર ઇન ટ્રબલ. અને આપણામાં કંઈક ખામી છે એટલા માટે જ આપણે આ શરીર લેવું પડ્યું છે. તો ભક્તો જે છે એ શ્રી કૃષ્ણજીના દયાળુ સ્વભાવનો ફાયદો ઉઠાવે છે. કેવી રીતે? શ્રીમતી રાધા રાણી દ્વારા. કારણ કે શ્રી કૃષ્ણજીનો જે દયાળુ સ્વભાવ છે એ કેના દ્વારા વ્યક્ત થાય છે? રાધા રાણી દ્વારા. અને ભક્તો હંમેશા રાધા રાણીને પ્રાર્થના કરે છે કે અમને શ્રી કૃષ્ણજીની દયા કૃપા પ્રાપ્ત થાય, રાઈટ. આ જે સ્પિરિચ્યુઅલ બિઝનેસ છે ને એ જરા અલગ પ્રકારનું છે. હા ને, આપણે સમજવાનું છે કે ડાયરેક્ટલી એપ્રોચિંગ ઇઝ અ રિજેક્ટિંગ. ડાયરેક્ટ એપ્રોચ ઇઝ નોટ એન્કરેજ્ડ. ઇટ હેઝ ટુ બી વાયા. ગોપી ભરતું પદ કમલયોર દાસ દાસાનું દાસ દાસાનું દાસ, રાઈટ. એટલે રાધા રાણી દ્વારા જયારે આપણે રાધા રાણીને પ્રાર્થના કરીએ છીએ કે મને કૃષ્ણજીની કૃપા, કૃષ્ણજીનો પ્રેમ પ્રાપ્ત થાય. એકચ્યુઅલી આજના દિવસની મુખ્ય પ્રાર્થના શું હોવી જોઈએ? આપણી આજે રાધાષ્ટમી છે, રાધાષ્ટમીની મુખ્ય પ્રાર્થના શું હોવી જોઈએ? એક તો આપણે ચર્ચા થઈ કે આપણા જીવનમાં જે કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓ જે તમારા હૃદયની બહુ નજીક હોય ને કૃષ્ણ ભાવના અમૃતમાં ના હોય, ભગવાન કૃષ્ણની ભક્તિમાં ના હોય, તો એમના માટે આજે પ્રાર્થના કરવી જોઈએ. અને સૌથી મહત્વની પ્રાર્થના છે આજે કે હે શ્રીમતી રાધા રાણી, અમને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નિસ્વાર્થ પ્રેમ આપો. સેલ્ફલેસ, રાઈટ. એમનો જેવો પ્રેમ છે નિસ્વાર્થ શ્રી કૃષ્ણજી માટે કે એમને કશું પોતાના માટે જોઈતું નથી. શ્રી કૃષ્ણજીના સુખે સુખી છે રાધા રાણી, રાઈટ. શ્રી કૃષ્ણજીના દુખે દુખી છે. તો એમનો પ્રેમ કેવો કહેવાય? એકદમ નિસ્વાર્થ પ્રેમ કહેવાય. તો આપણને એવો નિસ્વાર્થ પ્રેમ આપે એવી આપણે શ્રીમતી રાધા રાણીને આજે પ્રાર્થના કરવી જોઈએ, રાઈટ. that should be the totally throughout the day. જ્યારે આપણે જપ કરતા હોઈએ, જ્યારે આપણે અભિષેકમ ના દર્શન કરતા હોઈએ, જ્યારે આપણે ભગવાનને ભોગ લગાવતા હોઈએ, જ્યારે આપણે શ્રવણમ કરતા હોઈએ, આપણા મનમાં આ જ વિચાર ફર્યા કરવો જોઈએ કે મને નિસ્વાર્થ પ્રેમ આપો શ્રી કૃષ્ણજીના ચરણ કમળોમાં. એમની સેવા, એવી ભક્તિમય સેવા આપો કે જે સતત ચાલતી રહે, રાઈટ. હું જ્યારે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરું, હે રાધા રાણી, હું એ ખૂબ જ એકાગ્રતાપૂર્વક અને શરણાગતિ સાથે કરું. અને મારા જીવનમાં જે કોઈ પણ આવે એ પ્રત્યેક વ્યક્તિ સુધી હું હરે કૃષ્ણ મહામંત્રનો જપ પહોંચાડવા માટે શક્તિમાન બની શકું. મને હંમેશા એવું પ્રોત્સાહન, ઈચ્છા મળે કે હું દરેક વ્યક્તિને હરે કૃષ્ણ મહામંત્ર જપવાનું કહી શકું. આ આપણી પ્રાર્થના હોવી જોઈએ આજના દિવસે, રાઈટ. સો દેટ વી કેન ટેક મેક્સિમમ બેનિફિટ આઉટ ઓફ ધીસ ડે. બધા દિવસો સરખા નથી હોતા, રાઈટ. સમય બળવાન. એટલે આપણે જયારે એકાદશીના દિવસે વાત નથી કરતા કે એકાદશીના દિવસે તમે જપ કરો 1000 times it multiplies, right? There is a different arrangement of planets. ગ્રહોની અલગ અલગ વ્યવસ્થાઓ, અલગ અલગ સ્થિતિઓ હોય છે, રાઈટ, અલગ અલગ દિવસે. એટલે રાધાષ્ટમીનો દિવસ એ સૌથી વધુ મર્સી, કૃપા, દયા પ્રાપ્ત કરવાનો દિવસ છે. એટલે ટુડે વી મસ્ટ પ્રે ફોર સેલ્ફલેસ ડિવોશનલ સર્વિસ, નિસ્વાર્થ ભક્તિમય સેવા. કે ભગવાન
મારા હૃદયના ખૂણે ખૂણે ઘણી બધી સેવાઓ, જેને કહેવાની ઈચ્છાઓ પડેલી હોય છે, અને ઘણી તો આપણને એકદમ નજરની સામે દેખાઈ આવે, રાઈટ? મારે ધન જોઈએ છે, મારે કીર્તિ જોઈએ છે, મારે નોકરી જોઈએ છે, મારા છોકરાનું સારું થઈ જાય, એને નોકરી મળે, એનું સગપણ થઈ જાય, મારી તબિયત સારી થઈ જાય, ફલાણાને એમ થઈ જાય, તેમ થઈ જાય. ધીઝ ઓલ આપણા હૃદયના ખૂણે ખૂણે આ બધી ઈચ્છાઓ પડેલી છે, અને એ ઈચ્છાઓ જ આપણને ફરીથી જન્મ મૃત્યુના ચક્રમાં લાવે છે. પણ આપણને જો એ નિસ્વાર્થ ભક્તિમય સેવા કરવાનું આપણને રાધા રાણીનો આશીર્વાદ પ્રાપ્ત થાય, તો then we can be saved from this life and death cycle of life and death. પ્રભુપાદ જે છે એ રાધા રાણી વિશે નેક્ટર ઓફ ડિવોશનમાં જ કહે છે કે જે ગૌડી વૈષ્ણવિઝમનો સિદ્ધાંત છે, એ સિદ્ધાંત પ્રમાણે રાધા રાણીને વૃંદાવનના મહારાણી કીધેલા છે, રાઈટ? રાધે વૃંદાવનેશ્વરી. અને એમની પાસે એ પાવર છે, એ શક્તિ છે કે સાક્ષાત શ્રી કૃષ્ણજીને આકર્ષી શકે છે. she has a power to extract Sri Krishna himself, right? અને પ્રભુપાદા કહે છે એ રીતે કૃષ્ણજી છે બધાને આકર્ષે છે. કૃષ્ણ નામનો જો તમે અર્થ કાઢો તો શું આવે? સર્વાકર્ષક, સર્વને આકર્ષણ કરે એવા, રાઈટ? પણ ભક્તિમય સેવા છે શ્રી કૃષ્ણજીને પણ આકર્ષે છે. અને ભક્તિમય સેવાનું જો એમ કહેવાય ને કે તાદસ સ્વરૂપ, એ જે છે જેને કહેવાય હાઈએસ્ટ ડિગ્રી, ધ ટોપ મોસ્ટ ભક્તિમય સેવા, ડિવોશનલ સર્વિસ કોણ કરે છે? શ્રીમતી રાધા રાણી. અને શ્રી કૃષ્ણજીનું નામ છે, એક નામ છે મદન મોહન. ઘણા બધાને ખબર હશે, એમને મદન કહે છે. ગિરિધારી ગોપીનાથ મદન મોહન. મદન મોહન એક આપણા ગોસ્વામીના આરાધ્ય છે. કયા ગોસ્વામીના આરાધ્ય છે? કોઈને ખ્યાલ છે? જે કોઈ પણ વૃંદાવન ગયા હશે, ટેકરી ઉપર ચડીને સૌથી ઊંચા મંદિરના દર્શન કરવા ગયા હશે, કોણ કહેશે? કયા ગોસ્વામીના આરાધ્ય છે રાધા મદન મોહન? હરે કૃષ્ણ. 1 2 3 4 5. કોઈ નહીં કે? ચેટબોક્સમાં આવી રહ્યું છે. ઓહો, હરે કૃષ્ણ, વેલકમ. ઘણા બધા ભક્તો પધાર્યા છે આજે. થેન્ક યુ. રાધા મદન મોહન છે એ કોઈ બોલી રહ્યું લાગે છે. સનાતન ગોસ્વામીના આરાધ્ય છે, બરાબર ને? અને સંબંધ, અભિધેય અને પ્રયોજન જે છે એમાં સંબંધના અધિષ્ઠાતા છે. એનીવે, વિલ નોટ ગો ઇન ટેકનિકાલિટી મચ ઇન ડિટેલ. પણ શ્રી કૃષ્ણજીને મદન મોહન કહેવામાં આવે છે કારણ કે મદન એટલે કે કામદેવ, ક્યુપિડ જેને કહેવાય. સાક્ષાત કામદેવને પણ શ્રી કૃષ્ણજી આકર્ષિત કરે છે, એટલા બધા આકર્ષક છે શ્રી કૃષ્ણજી. અને એવું કહી શકાય કે હજારો કામદેવ જે છે એ એમના આકર્ષણને પણ હરાવીને એ લોકો પોતે શ્રી કૃષ્ણ પ્રત્યે આકર્ષિત થાય છે, હે ને? તો રાધા રાણી જે છે એ રાધા રાણી એટલા બધા પાવરફુલ, શક્તિશાળી છે કે એ સાક્ષાત શ્રી કૃષ્ણજીને આકર્ષે છે. તો હજારો કામદેવ જે છે, મદન જે છે, એ એમને આકર્ષણ કરવા વાળા શ્રી કૃષ્ણ મદન મોહન, અને શ્રી કૃષ્ણજીને આકર્ષિત કરવા વાળા શ્રીમતી રાધા રાણી. એટલે એમને મદન મોહન મોહિની કહેવામાં આવે છે. મદન મોહનને જે મોહિત કરે છે રાધા રાણી. હરે કૃષ્ણ. ચારુલતા માતાજી, તમારું માઇક મ્યુટ કરજો. તો શા માટે આપણને એવું આશ્ચર્ય થાય કે આટલું બધું મહત્વ છે રાધા રાણીનું, તો શ્રીલા પ્રભુપાદ કેમ રિઝર્વ છે, એકદમ જેને કહેવાય કે ગંભીર મુદ્રામાં આવી જાય છે રાધા રાણીની વિશે વાત કરવામાં? હી ડઝન્ટ ડિસ્ક્લોઝ ધેટ મચ. વાય? શા માટે એટલું બધું એને કહેતા નથી? તો એક કારણ છે, શ્રીલા પ્રભુપાદ એ બાબતમાં ગુપ્તતા રાખે છે. એનું કારણ છે કે આપણે બધા જે છીએ એ નવા ગંતુક ભક્તો છીએ, રાઈટ? આપણે બધા જેને કહેવાય ને ઇંગ્લિશમાં નિયોફાઇટ ડેવોટી. એટલે શ્રીલા પ્રભુપાદ જે છે એ જ્યારે પશ્ચિમમાં ગયા, અમેરિકામાં, જ્યારે ત્યાં આગળ એ પ્રીચિંગ કરતા હતા, ત્યારે એમને જોયું કે જે ભૌતિક જીવન જીવી રહ્યા છે, ઇનફેક્ટ અત્યારે તો આપણે બધા જ જબરજસ્ત ભૌતિક જીવન જીવી રહ્યા છે,
અને આપણે બિલકુલ વૈદિક સંસ્કૃતિ પ્રમાણે જીવન જીવતા નથી, રાઈટ? એટલે રાધા કૃષ્ણજીના જે સંબંધ જે છે, એમના જે કાર્યકલાપો જે છે, એને લોકો ઓર્ડિનરી સેક્સ અફેર, એટલે જેને કહેવાય ને કે સાવ સામાન્ય જાતીય લેણદેણના સંબંધો એવું સમજતા હોય છે, અથવા એવું સમજી બેસે. એવા પૂરેપૂરા ચાન્સ છે, રાઈટ? એવી પૂરી શક્યતાઓ છે કે એને મિસઅન્ડરસ્ટેન્ડ કરે, અને એવું થયું જ છે. તમે ફિલ્મોમાં જોઈ શકો છો, ઇવન ફિલ્મોના ગીતોમાં પણ એનો ઉપયોગ કરવામાં આવે છે, રાઈટ? એટલે પીપલ આર એટ સચ લો લેવલ, એટલા બધા નીચા સ્તર પર છે ને કે આ દિવ્યતાને વિચારી જ ના શકે, રાઈટ? એટલા માટે શ્રીલા પ્રભુપાદે મોટે ભાગે એને ગુપ્ત રાખેલું છે, રાઈટ? એમને એક એના માટે ઉદાહરણ આપેલું છે કે કોઈ પણ સમજો કે એકચ્યુઅલી ગાય હોય, તો ગાય જે છે એ પસાર થતી હોય રોડ ઉપરથી, અને કોઈક અગ્નિ હોય અને અગ્નિથી એ દાઝી જાય, તો એના મનમાં એ છાપ રહી જાય છે. અને જ્યારે પણ એ લાલ કલર, એટલે અગ્નિ જેવો તપ્ત કલર જોવે ને, તો ત્યારે એકદમ જેને કહેવાય કે બેબાકળી થઈ જાય છે, પેનિક થઈ જાય છે, રાઈટ? બાળપણમાં નાનું વાછરડું હોય ને દાઝ્યું હોય, પછી એ મોટું થાય તો હંમેશા એ અગ્નિ જુએ એટલે બેબાકળું થઈ જાય. એવી જ રીતે આપણે બધા બદ્ધ જીવો છીએ, જેને કન્ડિશન સોલ કહેવાય છે, બરાબર? આપણે બધા બદ્ધ જીવો છીએ, અને આપણે બધા જે છીએ એ જેને કહેવાય કે ઇન્દ્રિય તૃપ્તિ જે છે એની સાથે આપણે બધા વ્યસની થઈ ચુક્યા છીએ, રાઈટ? તો આપણે જ્યારે પણ કૃષ્ણજી રાધાજીની સાથે હોય અથવા તો આલિંગન આપતા હોય એવું આપણે જોઈએ, તો લોકો એવું વિચારે કે આ જ રીતે હું મારા જે કોઈ પણ બીજી કોઈ સ્ત્રી છે, ભૌતિક સ્ત્રી, એને આલિંગન આપવા માંગુ છું. એટલે પ્રભુપાદને બહુ જ ક્લેરિટી હતી કે એમને એમના ભક્તોને કેવી રીતે ગ્રેજ્યુઅલી સ્ટેપ બાય સ્ટેપ કૃષ્ણજીના ચરણ કમળોના પ્રેમમાં લઈ જવાના છે, રાઈટ? એટલે ઈ વોઝ વેરી ક્લિયર કે શું સમજાવવાનું છે, કઈ સિક્વન્સમાં સમજાવવાનું છે, રાઈટ? કયું ડિસ્ક્લોઝ કરવાનું છે. એટલે સિક્વન્સ તમે જુઓ તો ભગવદ્ ગીતા તું ભાગવતમ, અને ભાગવતમ તું ચૈતન્ય ચરિતામૃત. અને આપણે વાત થઈ એમ, ચૈતન્ય ચરિતામૃતમાં એમને મેક્સિમમ જે છે એને ઉજાગર કર્યું છે શ્રીમતી રાધારાણીના ચરિત્રને, અને શ્રી કૃષ્ણજી અને રાધારાણી વચ્ચેના જે પ્રેમ સંબંધ છે, એમની વચ્ચેનો જે દિવ્ય કાર્યકલાપ છે, લેનદેન છે, એને એમને ત્યાં આગળ, એટલે એમને સિક્વન્સ ખબર છે, સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે લઈ જવાના છે, રાઈટ? નહીં તો ઇટ ઇઝ ઓલ ચાન્સ. આપણે ભાગવતમમાં પણ વાત થઈ હતી કે લોકો દાખલા તરીકે ભાગવતમ સાંભળતા હોય તો કે લાલાનો જન્મ કેમ નથી થયો, અને રૂકમિણીજીનો વિવાહ કેમ નથી થયો, અને તરત પેલી આપણે રાસલીલા કેમ નથી આવતી. પણ પ્રભુપાદ કહે છે કે તમે રાસલીલા વાંચતા હો અને તમને તમારા મનમાં કામ થાય કે યુ શુડ ઇમિડિયેટલી સ્ટોપ. યુ આર નોટ પ્રિપેર્ડ ફોર ધેટ. એકચ્યુઅલી ગ્રેજ્યુઅલી અત્યારે આપણે જેવી રીતે પહેલા સ્કંદથી ચાલુ કર્યું છે, નારદજીના અને વ્યાસદેવના જે ચર્ચાઓ છે, એ બધું કરતા કરતા આપણે એટલું બધું પ્યોરિફિકેશન થાય છે. પ્રભુપાદ પ્રિફેસમાં લખે છે ભાગવતમના પ્રસ્તાવનામાં કે 9મા સ્કંદ સુધી જો વ્યક્તિ શરણાગતિ પૂર્વક અને ધ્યાન પૂર્વક જો સાંભળશે તો એ ચોક્કસ એનો આત્મ સાક્ષાત્કાર થઈ જશે, રાઈટ? 10મું સ્કંદ તો ભગવાનનું મુખારવિંદ છે, પહેલા 2 સ્કંદ છે ભગવાનના ચરણારવિંદ છે, રાઈટ? તો એ રીતે જવાનું છે. એટલે પ્રભુપાદ જે છે એ સિક્વન્શિયલી તૈયાર કરે છે, રાઈટ? દરેકની જેની જેટલી માત્રા હોય. હવે નાનું બાળક હોય, એને તાવ આવ્યો હોય તો એને 500 mg ની ગોળી ના આપે, એને અડધી કરીને આપજો, રાઈટ? કે એને 250 mg એના માટે બહુ છે, એને એટલાથી તાવ ઉતરી જશે. તો એવી રીતે જેને જેટલી જરૂર હોય, એટલે બધા જ મોટા ભાગના નવા ગંતુક ભક્તો હોય તો એ જે છે એ આ જે પ્રણય સંબંધ જે છે, જે દિવ્ય કક્ષાનો, એને ન સમજી શકે. એટલા માટે એમને પ્રાકૃત સહજિયા ન બને એના માટે આ જે ગુપ્ત વાતો છે એને બહુ જ ચીપલી અથવા તો એને સસ્તી રીતે ના લે, એના માટે પ્રભુપાદે એને બહુ જ જેને કહેવાય કે વોસીફેરસલી, જેવી રીતે કે ને કે છાપરે ચડીને જણાવે, એવી રીતે પ્રભુપાદે જણાવ્યા નથી. કૃષ્ણા બુકનું પ્રસ્તાવના જે છે, તમે વાંચી હોય તો ઘણા બધા લોકોએ તો કૃષ્ણા બુક એક કરતા વધારે વાર પણ વાંચી હશે. તો એની પ્રસ્તાવનામાં શીલા પ્રભુપાદ કઈ રીતે શરૂઆત કરે છે કે જે વેસ્ટર્ન કન્ટ્રીઝ છે, પાશ્ચાત્ય દેશો, એમાં જ્યારે કોઈ કૃષ્ણા બુકનું કવર પેજ જુએ છે, બુકનું કવર, તો એને એમ થાય છે કે આ કૃષ્ણ કોણ છે, અને આ કૃષ્ણ સાથે જે છોકરી છે એ કોણ છે. મોટે ભાગે પાશ્ચાત્ય દેશ, હવે અહીંયા આગળ પણ પાશ્ચાત્ય સંસ્કૃતિ જ આવી ગઈ છે, રાઈટ? આપણા બાળકોને આપણે ક્યારેય જ્ઞાન આપતા નથી, રાઈટ?
તો આપણે એવું ના ગણીએ કે ખાલી અમેરિકામાં જ એવું થાય, અહીંયા આગળ પણ હવે ધીરે ધીરે કલ્ચર આવવા મળ્યું છે. પણ પ્રભુપાદ લખે છે કે એમને એવું થાય કે આ કવર જે છે એના ઉપર આ શ્રી કૃષ્ણ જે આ જે વ્યક્તિ છે કોણ છે, એ કૃષ્ણ છે એમ કહેતો, ઓકે આ કૃષ્ણ છે તો એની સાથે છોકરી છે કોણ છે, રાઈટ. તો પ્રભુપાદ જે છે એ કહે છે કે કૃષ્ણ જે છે એ કોણ છે એ પ્રભુપાદ કહે છે, પણ રાધાજી જે કોણ છે એ કહેતા નથી, રાઈટ. પ્રભુપાદને પણ જયારે કહેવામાં આવે, પ્રભુપાદ કહે છે યુ રીડ ધ બુક ધેન યુ વિલ નો, રાઈટ. પ્રભુપાદ ડાયરેક્ટલી આન્સર આપતા નથી. પ્રભુપાદ કહે છે કૃષ્ણ કોણ છે તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, ભગવાન છે, રાઈટ. રાધારાણી કોણ છે તો કે યુ રીડ ધ બુક, રાઈટ, લાઈક ધેટ. એટલે પ્રભુપાદ જે છે એ હંમેશા રિઝર્વ મૂડમાં રહ્યા છે રાધારાણી વિશે વાત કરવામાં. ઇનફેક્ટ આખો ગૌડી વૈષ્ણવ સંપ્રદાય છે એ ગોપીઓ અને રાધારાણીના જે સેવા છે, પ્રેમ છે, એના ઉપર બિલ્ડઅપ છે. પ્રભુપાદે એને સિક્વન્શિયલ રાખેલું છે, રાઈટ. અને પ્રભુપાદ રાધા કૃષ્ણની ફિલોસોફી વિશે ઘણી વાર જેને કહેવાય ને કે એવું કહેતા સાંભળ્યા છે કે એ જે પ્રેમાલાપ છે એ મુક્ત જીવ હોય એના માટે છે, ખાસ કરીને બદ્ધ જીવ માટે નથી, રાઈટ. નોટ ફોર conditioned soul, it is for liberated sages, right. ઇનફેક્ટ જે કન્ડિશન જે હોય, જે બદ્ધ જીવ હોય એના માટે પ્રભુપાદે અમુક જગ્યાએ લક્ષ્મીનારાયણની પૂજા કરવાનું પણ કીધું છે, વૈધિ માર્ગ. જે કોઈને પણ એમ લાગે કે કૃષ્ણજી પ્રત્યે પ્રેમ નથી અને એ કરી શકે એમ નથી, તો પણ પ્રભુપાદ કહે છે કે તમે જેમ જેમ એમની ભક્તિમય સેવા કરવા મળશો, જેવી રીતે આપણે લેવલ 1 માં એવું નથી કહેતા કે તમે 4 નિયમોનું પાલન કરો, તમે નશો ના કરશો, તમે વ્યભિચાર ના કરશો, તમે જુગાર ના રમશો, તમે માંસાહાર ના કરશો. ઇનફેક્ટ સાઉથમાં અને મોટાભાગના રાજ્યોમાં તો માંસાહારી બહુ જ કોમન, અત્યંત સામાન્ય ગણાય છે, રાઈટ. તો એ ના કે તમે ખાલી હરે કૃષ્ણ મહામંત્ર ચાલુ કરો અને તમે જુઓ કે સેંકડોની સંખ્યામાં, મે બી ઇન થાઉઝન્ડ્સ લોકો એવા છે કે જસ્ટ હરે કૃષ્ણ મહામંત્ર ચાલુ કરીને એના થોડાક જ સમયમાં એને એમ થાય કે નો, આઈ ડોન્ટ વોન્ટ ટુ ઇટ નોનવેજ, રાઈટ. એટલે 4 નિયમોનું પાલન પછી ઓટોમેટિકલી થાય છે. એટલે પ્રભુપાદ બહુ જ ગ્રેજ્યુઅલી લઈ આવે છે કે ભાઈ તમે એક માળા કરવાનું ચાલુ કરો. અને એવી જ રીતે આપણે જે આપણો જે સેશન્સ હોય છે, પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુએ જે રીતે એસ્ટાબ્લિશ કર્યું છે કે વી ડુ નોટ ડિસ્ક્લોઝ ઇમિડિયેટલી, રાઈટ. તમે ચાલુ કરો અને પછી એને અંતર્ગત પ્રેરણા થાય. જેવી રીતે મેં મારી તમને વાત કરી શરૂઆતમાં કે કેવી રીતે પ્રભુએ કીધું ત્યારે મને તો એમ થયું એક કાનમાંથી સાંભળીને બીજા કાનમાંથી કાઢી નાખું, એને કે એ તો કીધા કરે. પણ સાચા ભક્તે જેને હૃદયપૂર્વક જપ કર્યા હોય એના કહેવામાં એટલો ફોર્સ હોય ને કે સીધો સોસરો ઉતરી જાય. અને પછી તમે 1 કરો, 2 કરો, 4 કરો, તમે એમ થાય કે ના કંઈક ખૂટે છે, કંઈક ખૂટે છે. જ્યાં સુધી મિનિમમ સોલ ના થાય ત્યાં સુધી એમ થાય કે આજનો ઓક્સિજન પૂરો થયો નથી, રાઈટ. તો જેવી રીતે તમે કોઈ પણ વાદ્ય શીખતા હો, પ્રભુપાદ કહે છે કે લાઈક મૃદંગ તમે શીખતા હો, તો શરૂઆતમાં એ બરાબર ના વાગે, બરાબર ને, તમે બરાબર ના કરી શકો, પણ જેમ જેમ આપણે પ્રેક્ટિસ કરીએ એમ એમ સરસ રીતે તમે વગાડી શકો, રાઈટ. તો શ્રીમતી રાધારાણીને આપણે પ્રાર્થના કરીએ કે ધીરે ધીરે આપણે પણ આપણી જે આ ભક્તિમય સેવાની મહેનત છે એમાં વધુ ને વધુ નિપુણ થતા જઈએ, સ્ટેપ બાય સ્ટેપ. અને જેમ જેમ આપણે 4 નિયમનકારી સિદ્ધાંતોનું પાલન કરશું જે પ્રભુપાદે આપેલા છે, તેમ તેમ આપણે રાધા કૃષ્ણજીની જે પૂજા છે, સેવા જે છે, જેને વિધિ માર્ગ કહે છે, એમાં વધારે ને વધારે આગળ વધી શકશું. અને એના કારણે આપણે વિધિમાંથી પછી રાગ માર્ગ જે કહેવાય છે એમાં આવી શકીએ છીએ. એટલે ડાયરેક્ટલી રાગ માર્ગમાં જવાનું નથી. પ્રભુપાદ એવું કહે છે કે જે લોકો સહજિયા જે છે ડાયરેક્ટલી એ ભાવમાં જવાનો પ્રયત્ન કરે છે એ લોકો મૂર્ખ છે. પ્રભુપાદ એવું કહે છે કે કોઈ પણ વ્યક્તિ ડાયરેક્ટલી MA ની પરીક્ષા પાસ ના કરી શકે જ્યાં સુધી એ BA ની પરીક્ષા ના કરી હોય, રાઈટ. ઇટ ઇઝ અ સ્ટેપ બાય સ્ટેપ. ઓકે. તો એ પોસિબલ નથી. તો એ કેવી રીતે કરવી જોઈએ?
હરે કૃષ્ણ. તો એ એવું કહે છે કે સ્ટેપ બાય સ્ટેપ જવું જોઈએ, રાઈટ. તો રાધા કૃષ્ણની ચર્ચાઓમાં ભક્તોએ અનનેસેસરી ઇન્ડલ્જ થવું જોઈએ નહીં. એ થવા માટે ની જે જરૂરિયાત છે એ શું છે કે આપણે પહેલા વૈધિ માર્ગ જે છે કે 4 નિયમનકારી સિદ્ધાંતોનું હૃદયપૂર્વક પાલન કરીએ અને રેગ્યુલર મિનિમમ 16 માળા કરીએ, એકાદશીનું વ્રત કરીએ, ભગવાનને ભોગ લગાવેલું જ ખાઈએ, રાઈટ. આ બધાનું જ્યારે આપણે પાલન કરીએ ત્યારે પછી વૈધિ માર્ગમાંથી રાગ માર્ગમાં જઈ શકાય. અને રાગ માર્ગ શું છે કે જે રાધા કૃષ્ણજીનો જે પ્રણય સંબંધ છે. એટલે ઇટ હેઝ ટુ બી અ ગ્રેજ્યુઅલ પ્રોસેસ, રાઈટ. પ્યુરિફિકેશન ઇઝ નોટ એન ઓવરનાઇટ એન્ડેવર, રાઈટ. શુદ્ધિકરણ એ એક રાતમાં નથી જાય, રાઈટ. લોકો કહે છે ને રોમ વોઝ નોટ બિલ્ટ ઇન અ ડે, રાઈટ. કે આખું એમ્પાયર એક ઓવરનાઇટ ના બની શકે, રાઈટ. એ માત્ર શ્રી કૃષ્ણજી કરી શકે કે દ્વારિકામાં જ્યારે એમને 16,108 રાણી માટે 16,108 મહેલ બનાવ્યા અને દ્વારિકાના નગરીની રચના કરી, તો એક વિધિન અ નાઇટ હી ડીડ ઇટ. અને નેક્સ્ટ ડે બધાને લઈ આવે છે વ્રજવાસીઓને અહીંયા આગળ. સો આ જે પ્રોસેસ જે છે એ પ્રોસેસ ગ્રેજ્યુઅલ છે અને પ્રભુપાદે સમજાવી છે એ રીતે. એ કૂદકા મારવાથી નહીં દેવાય, રાઈટ. કે જમ્પિંગ જેક, આ કરી નાખ્યું, આ કરી નાખ્યું, આ કરી નાખ્યું, ના, એ રીતે નહીં, રાઈટ. બહુ સ્ટ્રિક્ટ છે, રાઈટ. એકદમ સ્ટ્રિક્ટ છે. એટલે આપણે સ્લોલી પ્રભુપાદના બતાવેલા માર્ગે જશું તો ચોક્કસ રાધા રાણીની કૃપા પ્રાપ્ત થશે અને આપણે બહુ ઝડપથી આગળ વધી શકશું, રાઈટ. એટલે લોકો જે રીતે પ્રાકૃત સહજિયા કરે છે એ રીતે આપણે નથી કરવાનું, જે પ્રભુપાદે કીધું છે એમ, રાઈટ. આપણે પ્યુરિફિકેશનની પ્રોસેસમાંથી પાસ થવાનું છે. અને પ્રભુપાદ તો ઘણી બધી જગ્યાએ લખે છે કે પ્રભુપાદ સ્ટ્રોંગ વર્ડમાં કહે છે કે ઘણા બધા સહજિયાઓ પેઇન્ટિંગ એવા કરે. તમે પ્રભુપાદના ભક્તોના ચિત્રો જોયા હશે, એમના ચિત્રોમાં તમને કેટલી ભક્તિ ભાવ લાગે, રાઈટ. અને જે સહજિયાઓ ચિત્ર કરે છે રાધા કૃષ્ણના કિસિંગ સીન્સ ને એવું, પ્રભુપાદ લખે છે these are all nonsense. Prabhupada writes very clearly, right, કે that is not going to help people to become Krishna conscious, right. In fact એ એમનું અધોપતન કરશે. એટલે that should not be understood or discussed in public. અને જેમ જેમ આપણે રાધારાણીના આશ્રયમાં જશું, એમના પ્રેમની પ્રાર્થના કરશું, તો આપણે જે છે એ ભક્તિમય સેવામાં વધારે દ્રઢતાપૂર્વક આગળ વધી શકશું. ઇનફેક્ટ જ્યારે પણ તમને લાગે કે કંઈક અડચણ છે તો ચોક્કસ રાધા રાણીને પ્રાર્થના કરવી જોઈએ. આગળ વધવા માટે પણ ચોક્કસ રાધા રાણીને આપણે પ્રાર્થના કરવી જોઈએ, રાઈટ. રાધે જય જય માધવ દૈતે કરીને એક બહુ સરસ ભજન છે જે રૂપ ગોસ્વામી મહારાજનું લખેલું છે. તો પ્રભુપાદ યુઝ ટુ સિંગ ધેટ સોંગ. અને પ્રભુપાદ કહે છે એ એકચ્યુઅલી એ ભજનનો મતલબ શું છે કે રાધા રાણી કૃષ્ણજીને બહુ પ્રિય છે અને દરેક લોકો જે છે એ કૃષ્ણજીને પ્રેમ કરવા ચાહે છે, પણ કૃષ્ણજી જે છે એ બીજા કોઈને પ્રેમ કરવા ચાહે છે, રાઈટ. તો એટલા માટે સમજવાનું કે રાધા રાણી કેટલા મહાન છે એ આપણે સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. આખું દુનિયા, આખું બ્રહ્માંડ, સમસ્ત ભૌતિક અને આધ્યાત્મિક જગત જે છે એ એમાંની બધા જ જે જીવો છે એ શું કરી રહ્યા છે, એમને ખબર નથી કે ખબર છે તો પણ એ લોકો શ્રી કૃષ્ણજીને પ્રેમ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને શ્રી કૃષ્ણજીનો પ્રેમ આટલો બધો મહત્વનો છે અને છતાંય શ્રી કૃષ્ણજી જે છે એ રાધા રાણીને પ્રેમ કરવા માંગે છે. ધેટ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. અને રાધા રાણી જે છે એટલા બધા મહાન છે કે એ આપણા સન્માનને પાત્ર છે. એમને ગોકુલ તરુણી મંડળ મહિતે કીધેલા છે. તરુણી મીન્સ કે એકદમ યુવાન છોકરી હોય અને તરુણી કહેવાય, રાઈટ. તો રાધા રાણી જે છે એ જેને કહેવાય કે સૌથી વધુ આકર્ષક શ્રી કૃષ્ણજી જે છે એમને ગણે છે. અને રાધા રાણી ગોકુલ તરુણી મંડળ મહિતે દામોદર રતિ વર્ધન વેશે, રાઈટ. એટલે એ પોતે પોતાની જાતને દામોદર તરીકે પણ ઘણી વાર શણગાર કરે છે, રાઈટ. કારણ કે કૃષ્ણજી જે છે એમની સુંદરતાથી આકર્ષાય છે અને કૃષ્ણજીનો એકમાત્ર પ્રેમ પાત્ર વિષય જે છે રાધા રાણી છે, રાઈટ. વૃંદાવનના જે અધીશ્વરી છે. તો આપણે બધાએ રાધા રાણીની આજના દિવસે પ્રાર્થના કરવાની છે અને એમના વિશે આપણે એક જ પ્રાર્થના કરવાની છે કે અમને નિસ્વાર્થ ભક્તિમય સેવા
રાધા રાણીનો સૌથી મોટો ખજાનો છે નિસ્વાર્થ ભક્તિમય સેવા. તો આપણે એ જ માગવાનો છે, બીજું કોઈ સસ્તી વસ્તુ માગવી જોઈએ નહીં. અને આપણે જેવી રીતે વૈષ્ણવ ફિલોસોફી શું છે કે સૌથી પહેલા આપણે ભક્તોને નમન કરીએ છીએ, રાઈટ. આપણે પૂજા આરાધના કરીએ કે જપ કરીએ તો પણ પહેલા ગુરુનો પ્રણામ મંત્ર, પછી પ્રભુપાદનો પ્રણામ મંત્ર, અને પછી આપણે પંચતત્વ મંત્ર અને હરે કૃષ્ણનો જપ કરીએ. ઇવન ભોગ ધરાવીએ તો પણ પહેલા ગુરુનો પ્રણામ મંત્ર, પ્રભુપાદનો પ્રણામ મંત્ર, અને પછી આપણે ભોગ ધરાવીએ છીએ, એના મંત્ર બોલીએ છીએ, રાઈટ. તો એવરીવેર સિસ્ટમ પ્રભુપાદે શું આપી છે કે ભગવાનના ભક્તોના દ્વારા એપ્રોચ કરવાના છે. તો રાધા રાણી ભગવાનના સૌથી મહાન બેસ્ટ ડિવોટી છે, રાઈટ. તો એમના દ્વારા આપણે જાશું તો ચોક્કસ આપણને સફળતા મળશે. અને આઈ થિંક ઇટ્સ ટાઈમ ઇઝ અપ. પણ ફરીથી એટ ધ કોસ્ટ ઓફ રિપીટેશન આજના દિવસે પ્લીઝ પ્રે. તમારે એ પ્રાર્થના કરવી જોઈએ કે તમે તમારા સૌથી નજીકના કે જે સૌથી પ્રેમ તમે જેને કરતા હો એ વ્યક્તિ જો કૃષ્ણ ભાવનામૃતમાં અથવા ભગવાનની ભક્તિમય સેવામાં ના હોય, તમારા પતિ હોય, તમારા પિતા હોય, તમારા ભાઈ હોય, જે કોઈ પણ હોય કે જે કૃષ્ણ ભાવનામૃતમાં ના હોય, કૃષ્ણજીની ભક્તિમાં ના હોય, એના માટે આજે ચોક્કસ પ્રાર્થના કરવી જોઈએ. અને રાધા રાણીને પ્રાર્થના કરવાથી કે આ ફલાણી વ્યક્તિ જે છે ભગવાનની ભક્તિમાં આવે, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે, એ કરવાથી ચોક્કસ એ વ્યક્તિને પ્રેરણા મળે છે. અને શ્રી કૃષ્ણજીને ખૂબ ગમે છે કે બીજી કોઈ વ્યક્તિને તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનું કઈ કહો છો, પ્રેરણા આપો છો, અથવા એવું દિલથી ઈચ્છો છો, દિલથી ઈચ્છા કરવી કે કોઈ વ્યક્તિ કરે, એ પણ એમને અત્યંત પસંદ છે, રાઈટ. કૃષ્ણજી એમની કૃપાનો વરસાદ વરસાવે છે. જો આપણે એવું વિચારીએ કે કોઈ મહારાજે આ વ્યક્તિ જે છે હરે કૃષ્ણનો જપ કરે અને ભગવાનની ભક્તિમય સેવામાં પરોવાય તો એ આપણા ઉપર અનેક ગણી કૃપા વરસાવે છે. એટલે આજે આપણે એવી પ્રાર્થના શ્રીમતી રાધા રાણીને કરીએ, રાઈટ. સો 2 fold પ્રેયર્સ. વન ઇઝ કે નિસ્વાર્થ પ્રેમ આપે, અને બીજું કે આપણા જે નજીકના જે કોઈ પણ હોય એમને પણ કૃષ્ણ ભક્તિ આપે. અને રાધા રાણીને એ પણ કહીએ કે અમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ એકાગ્રતાપૂર્વક, શરણાગતિપૂર્વક કરી શકીએ, સતત કરી શકીએ, અને તમારી વધુને વધુ જે ભક્તિમય સેવા છે અમને પ્રાપ્ત થાય. વિથ ધેટ વિલ એન્ડ ટુડે. આજનો દિવસ મહત્વનો છે. સો બધા જ જે છે ટેમ્પલના પ્રોગ્રામ્સ છે કે જેમાં ઓનલાઈન અભિષેકમ ને બધું છે, જરૂર ભાગ લેજો. આ બધું જે દિવ્ય પ્રોગ્રામ છે, ચોક્કસ હૃદયનું શુદ્ધિકરણ થાય છે, રાઈટ. આપણે ધ્યાનથી એ કીર્તન સાંભળીએ, ધ્યાનથી જોઈએ કે શેનો અભિષેક થઈ રહ્યો છે. ઇટ પ્યોરિફાઈઝ લાઈક એનીથિંગ, રાઈટ. એનો જેને કહેવાય ને કે મિરાક્યુલસ ઇફેક્ટ છે. મિરાક્યુલસ માને કે ચમત્કારિક અસર છે. એટલે જરૂર જોવું જોઈએ. જરૂર હોય તો મોટી સ્ક્રીન પર પણ જોઈ શકાય છે, રાઈટ. પ્લીઝ ટ્રાય ટુ ડુ ધેટ. આપણે પૂર્ણ કરીશું આજની ચર્ચા. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ અંતકોટે વૈષ્ણવવૃંદ કી જય. રાધા કી જય. રાધાષ્ટમી મહામહોત્સવ કી જય. જય. કાંચન ગૌરાંગી રાંગી રાધે વૃંદાવને વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે રામ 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 હરે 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 કૃષ્ણ. કૃષ્ણ કૃષ્ણ પ્રભુ. હરે